નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 28 ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનને ડાઉનલોડ કરો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી તમામ કરંટ અફેરની પીડીએફ, ઈ બુક તેમજ વર્તમાન પત્રિકાઓ ઉપરાંત ટેસ્ટ આ બધું જ તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર એક્સેસ કરી શકશો। લિંક ડિસ્ક્રિપ્શનની અંદર પણ છે અને ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરવાથી પણ મળી જશે। શરૂ કરીએ આજના 28 ઓક્ટોબરના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારતીય નૌસેના દ્વારા કયા સ્થળે યુરોપિયન સંઘ સાથે મેડન જોઈન્ટ નેવલ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જે યુરોપિયન સંઘ એટલે કે યુરોપિયન યુનિયન સાથે ભારતીય નૌસેનાએ જે જોઈન્ટ નેવલ એક્સરસાઇઝ કરી છે, મેડન જોઈન્ટ નેવલ એક્સરસાઇઝ, તો એનું આયોજન છે ગિનીની ખાડીમાં થયેલું છે। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। ગિનીની ખાડીની અંદર છે આપણું આ એક્સરસાઇઝનું આયોજન છે એ કરવામાં આવેલું છે। મેડન જોઈન્ટ નેવલ એક્સરસાઇઝ આ એનું નામ છે। કોની સાથે થઈ છે? તો કે ભારતીય નૌસેના અને યુરોપિયન સંઘ બંને વચ્ચે થઈ છે। આ ગિનીની ખાડીમાં થઈ છે। બાકી આના માટેનું જે આયોજન છે, બરાબર, એનો વિચાર એ ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે એક બેઠક થઈ હતી મેરીટાઈમ સિક્યુરિટી ડાયલોગ નામથી। તો મેરીટાઈમ સિક્યુરિટી ડાયલોગ આ એની ત્રીજી આવૃત્તિ હતી, બરાબર, અને ક્યાં થઈ હતી? બેલ્જિયમના બ્રુસેલ્સમાં। મેરીટાઈમ સિક્યુરિટી ડાયલોગ, બરાબર, એની ત્રીજી આવૃત્તિ ક્યાં થઈ? તો કે આ બેલ્જિયમના બ્રુસેલ્સમાં થઈ હતી। બાકી આની પહેલાની જે એડિશન છે, બરાબર, આ ભારત યુરોપિયન યુનિયન વચ્ચેની જે આ પ્રકારની મેડન જોઈન્ટ નેવલ એક્સરસાઇઝ આની પહેલા 2021માં થઈ હતી, એ પણ આપણે યાદ રાખીશું। 37માં નેશનલ ગેમ્સનું ઉદ્ઘાટન કોણે કર્યું હાલમાં જ? જો 37માં નેશનલ ગેમ્સ એની મશાલનું ઉદ્ઘાટન કર્યું હતું ત્યાંના ગોવાના રાજ્યપાલે। પણ અહીંયા પૂછ્યું છે 37માં નેશનલ ગેમ્સની વાત કરી છે, આનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? આનું ઉદ્ઘાટન કર્યું ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। મુખ્ય વ્યક્તિ આમાં ઉદ્ઘાટનમાં હોય તો એ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે। 37માં નેશનલ ગેમ્સનું આયોજન કર્યું છે। આ પ્રાણીને ઓળખો, આ પ્રાણીનું નામ શું છે? આ એનો મેસ્કોટ છે, બરાબર। આ ઇન્ડિયન બાયસોન છે, બરાબર। આ મેસ્કોટને નામ શું આપ્યું છે? મેસ્કોટને નામ આપ્યું છે મોગા। 37માં નેશનલ ગેમ્સ માટે જે મેસ્કોટ છે, બરાબર, એનું નામ છે મોગા। આયોજન ગોવાની અંદર થઈ રહ્યું છે અને આ આયોજન પંડિત જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ જે ગોવામાં આવેલું છે ત્યાં આનું આયોજન થઈ રહ્યું છે। એકચ્યુઅલમાં આનું ઉદ્ઘાટન સમારોહ ત્યાંથી થયું છે। બાકી આનું આયોજન તો કુલ ગોવાની અંદર કુલ 5 સ્થળોમાં થવાનું છે, બરાબર। તેમાં એક છે ગોવાનું માપુસા, મડગાંવ, પણજી, પોંડા અને વાસ્કો। તો કુલ આટલા 5 શહેરો છે ગોવાના કે ત્યાં એનું આયોજન થશે, બરાબર। આનું સમાપન 9 નવેમ્બર થશે। જે મેડલ ટેલી હશે 9 નવેમ્બર આપણે ડિસ્કસ કરશું। બીજી વાત, આજે એશિયન ગેમ્સ છે એનું સમાપન થઈ ગયું હશે, બરાબર। તો આના રિલેટેડ જે પણ અગત્યના મુદ્દાઓ હશે, બરાબર, તે બધા આપણે આવતીકાલના લેક્ચરની અંદર સ્ટડી કરીશું। ક્લિયર? બાકી આના માટેનું જે આદર્શ વાક્ય છે, બરાબર, એ શું રાખ્યું છે? ગેટ સેટ ગોવા, બરાબર। સૌથી પહેલા 1924માં નેશનલ ગેમ્સમાં યોજાયા હતા, બરાબર। બાકી 36માં નેશનલ ગેમ્સ આપણા ગુજરાતમાં થયા હતા, એમાં પણ 4-5 સ્થળોએ આયોજન થયું હતું। લગભગ ટોટલ 6 લોકેશન હતી એમાં ગુજરાતની અંદર આયોજન થયું ત્યારે। અને બાકી 35માં નેશનલ ગેમ્સ છે એનું આયોજન છે એ 2015માં કેરળ ખાતે થયું હતું। તો 35 પછી ઘણો લાંબો ગેપ રહી ગયો, બરાબર, અને પછી લગભગ 2022-23થી આપણે આનું આયોજન કરવાનું શરૂ કર્યું નેશનલ ગેમ્સ। હાલમાં કયા દેશ દ્વારા ગૌરી મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? આ ગૌરી મિસાઇલ છે આ કયા દેશની છે? આ પાકિસ્તાનની છે। હાલમાં જ આનું સફળ પરીક્ષણ કરી લીધું છે। તો આ બેલેસ્ટિક મિસાઇલ છે। બેલેસ્ટિક મિસાઇલ એટલે શું? સૌથી પહેલા તો વાતાવરણમાંથી બહાર જાય, આખા વાતાવરણની બહાર નીકળી જાય, પછી ફરી પાછું વાતાવરણની અંદર એન્ટર થઈને પછી પોતાના ટાર્ગેટને હિટ કરે। એટલે માની લો કે અહીંથી મિસાઇલ લોન્ચ કરી હોય ને અહીંયા એનો ટાર્ગેટ હોય, બરાબર, પછી ભલે બંને વચ્ચેનું ડિસ્ટન્સ 100 કિલોમીટર હોય, પણ ડાયરેક્ટ પ્રહાર ન કરે, પહેલા વાતાવરણની બહાર જશે પછી અંદર આવીને પ્રહાર કરશે। એટલે એકદમ જ્યારે ગતિમાં આવે ત્યારે એકદમ એનો ટાર્ગેટ છે ડિસ્ટ્રોય થઈ જશે, બરાબર। તો આ ગૌરી મિસાઇલ છે એક પ્રકારની મીડિયમ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે। તો કેવા પ્રકારની મિસાઇલ છે? તો કઈ કે બેલેસ્ટિક મિસાઇલ છે, બરાબર। બાકી આ મિસાઇલ છે, બરાબર, એ
કેવી રીતે પોતાના ટાર્ગેટને હિટ કરે છે, તો લોન્ચ થયા વાતાવરણની બહાર નીકળે છે, પછી વાતાવરણની અંદર પ્રવેશ ફરી પોતાના ટાર્ગેટને હિટ કરે. આ પ્રકારની જે મિસાઇલ હોય, બરાબર, એને શું કહેવાય, તો કે બેલેસ્ટિક મિસાઇલ કહેવાય. રેન્જ આની 1300 કિલોમીટરથી 1500 કિલોમીટર સુધીની છે. અને આ મિસાઇલ છે એનું સૌ પ્રથમ વખત છે આનું પરીક્ષણ છે, બરાબર, એ 1998માં કરવામાં આવેલું હતું. ચલો એક ક્વેશ્ચન તમને પૂછું. હમણાં જ એક પાકિસ્તાને બીજી પણ એક મિસાઇલનું પરીક્ષણ કર્યું હતું. ચલો આ મિસાઇલ તમારે કહેવાની છે, સરફેસ ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે, બરાબર. એટલે હિન્ટ આપું છું. આ મિસાઇલનું નામ તમારે મને કોમેન્ટમાં લખીને કહેવાનું છે, કેટલા લોકોને આવડે છે. હાલમાં જ ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસ એની કેટલામી આવૃત્તિનું આયોજન ભારત મંડપમ ખાતે કરવામાં આવ્યું છે. આ ભારત મંડપમ હમણાં જ ઉદઘાટન કર્યું હતું નવી દિલ્હી ખાતેથી. તો આ ભારત મંડપમ છે, બરાબર, ત્યાં ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસની 7મી આવૃત્તિનું આયોજન થઈ રહ્યું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસની 7મી આવૃત્તિ છે, બરાબર. આનું આયોજન ભારત મંડપમ ખાતે નવી દિલ્હીમાં થઈ રહ્યું છે. 7મી આવૃત્તિ છે. આની અંદર કુલ 3 દિવસ માટે 5G અને 6G આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી છે એના ઉપર પ્રકાશ પાડીને આ સમિટમાં ચર્ચા કરવામાં આવશે. તો ટૂંકમાં 5G 6G ઉપર આખી સમિટ છે. આ માટે 100 5G લેબ પહેલ છે એની શરૂઆત પણ કરવામાં આવેલી છે. તો એટલા અગત્યના મુદ્દાઓ છે આમાંથી યાદ રાખીશું. હાલમાં જ ભારતીય થલ સેના દ્વારા 2023ના રોજ કેટલામાં ઇન્ફન્ટ્રી ડે ની ઉજવણી કરવામાં આવેલી છે? ઇન્ફન્ટ્રી ડે છે આ વખતે 77મો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ ભારતીય થલ સેના એને 27મી ઓક્ટોબર ત્યારે ઇન્ફન્ટ્રી ડે ની ઉજવણી કરી. આ વખતે 77મો ઇન્ફન્ટ્રી ડે છે. શું હતો આ દિવસે ખાસ? તો કે શીખ રેજિમેન્ટની સૌથી પહેલી બટાલિયન છે એ શ્રીનગર એરબેઝ ઉપર ઉતરી હતી અને દ્રઢતા સાથે અસાધારણ હિંમત દર્શાવી અને પાકિસ્તાનની આર્મીની દુષ્ટ યોજનાઓ છે એને નિષ્ફળ બનાવવા માટે ધપોલ બની, બરાબર. તો આ એની ખાસિયત છે. 27મી ઓક્ટોબરે આ જે શીખ રેજિમેન્ટ છે એમણે પાકિસ્તાનને ખૂબ સારો જવાબ આપ્યો, પાકિસ્તાનની આર્મીને. તેની યાદમાં આ દિવસને આપણે ઇન્ફન્ટ્રી દિવસ તરીકે ઉજવીએ છીએ. આ ભારતની પ્રથમ સૈન્ય ઘટના છે એની યાદમાં પણ આ દિવસ ઉજવાય છે. ભારતીય સેના છે એની સૌથી પહેલી કોઈ ઘટના અથવા તો યુદ્ધ હોય, બરાબર, તો એને આ યુદ્ધ ગણવામાં આવે છે, બરાબર. અને બાકી આ જે અને ઇન્ફન્ટ્રી છે એને યુદ્ધની રાણી તરીકે આ જે શીખ રેજિમેન્ટ હતી, બરાબર, એ વખતની એને યુદ્ધની રાણી અથવા તો ભારતીય સેનાની કરોડરજ્જુ પણ ગણવામાં આવતી હતી. હાલમાં જ દેશના ત્રીજા નેશનલ એજિંગ સેન્ટરની સ્થાપના કયા સ્થળે કરવામાં આવશે? તો દેશનું ત્રીજું નેશનલ એજિંગ સેન્ટર ઉત્તર પ્રદેશમાં સ્થપાશે. ઉત્તર પ્રદેશમાં કઈ જગ્યાએ સ્થપાશે? તો કે BHU ખાતે સ્થપાશે. તો ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સીસ BHU, ત્યાં આ નેશનલ એજિંગ સેન્ટરની સ્થાપના થશે ઉત્તર પ્રદેશમાં. નેશનલ પ્રોગ્રામ ફોર હેલ્થકેર ઓફ ધ એલ્ડરલી, એના અંતર્ગત આ સેન્ટર છે એનો ફાયદો કોને થશે? તો કે વૃદ્ધ વ્યક્તિઓને થશે. બાકી હમણાં જ ઇન્ડિયા એજિંગ રિપોર્ટ આવ્યો તો યાદ હોય તો ક્વેશ્ચન એવું પૂછે કે આ રિપોર્ટ કોને પ્રકાશિત કર્યો હતો? તો UNFPA આ રિપોર્ટ પ્રકાશિત કર્યો હતો. રિપોર્ટ એવું કહે છે કે 2050 સુધીમાં વૃદ્ધ વ્યક્તિઓની વસ્તી ભારતમાં સૌથી વધારે હશે. તો સૌથી વધારે કોઈ મોટો વર્ગ હશે તો વૃદ્ધ વ્યક્તિઓનો હશે. હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા નીલગિરી તહાર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે? તો નીલગિરી તહાર પ્રોજેક્ટ છે આ તમિલનાડુની સરકારે શરૂ કરેલો છે. હમણાં તમને ખબર હોય, તમિલનાડુની સરકાર છે એને 7મી ઓક્ટોબરને નીલગિરી તહાર દિવસ તરીકે પણ ઉજવવાની જાહેરાત કરી. 2023માં સૌથી પહેલી વખત તમિલનાડુએ નીલગિરી તહાર દિવસ ઉજવ્યો. અને નીલગિરી છે એ તમિલનાડુનું રાજ્ય પશુ પણ છે. આ પ્રકારનું પ્રાણી છે, બરાબર, એ નીલગિરી છે. નીલગિરી એક વૃક્ષનું નામ પણ હોય છે, પણ અહીંયા આ પ્રાણીની વાત થાય છે. તો નીલગિરી તહાર પ્રોજેક્ટ તમિલનાડુએ શરૂ કર્યો છે. કુલ 25 કરોડનો ખર્ચ કરશે નીલગિરી તહારનું સંરક્ષણ કરવા માટે. હાલમાં જ એશિયન ડેવલપમેન્ટ બેંકના માર્કેટ સોલ્યુશનના ઉપાધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો એશિયન ડેવલપમેન્ટ બેંકના માર્કેટ સોલ્યુશનના ઉપાધ્યક્ષ તરીકે ભાર્ગવ દાસ ગુપ્તાની નિયુક્તિ થઈ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ એશિયન ડેવલપમેન્ટ બેંક છે, બરાબર, એણે આ માર્કેટ સોલ્યુશનના ઉપાધ્યક્ષ તરીકે ભાર્ગવ દાસ ગુપ્તાની નિયુક્તિ કરી છે. બાકી એશિયન ડેવલપમેન્ટ બેંક વિશે થોડુંક બીજું બધું યાદ રાખી લો. એશિયન ડેવલપમેન્ટ બેંક છે, બરાબર, એના અત્યારે ઉપાધ્યક્ષ અશોક લવાસા છે અને એશિયન ડેવલપમેન્ટ બેંકના અધ્યક્ષ છે એ મોસાત્સુ અસકાવા
છે એશિયન ડેવલપમેન્ટ બેંકના સૌથી મોટા શેર હોલ્ડરની વાત કરીએ તો એમાં જાપાન, અમેરિકા, ચીન અને ચોથા ક્રમે ભારત આવે છે. બરાબર. થોડાક અગત્યના વનલાઇનર ક્વેશ્ચનની પણ ચર્ચા કરી લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વનલાઇનરમાં, હાલમાં જ WHO એના ટીબી સલાહકાર સમૂહના સદસ્ય તરીકે કયા ભારતીય વ્યક્તિની નિયુક્તિ કરવામાં આવી છે? તો ટીબી સલાહકાર સમૂહ WHO નું એના સદસ્ય તરીકે એક ભારતીય વ્યક્તિની નિયુક્તિ થઈ છે. આમનું નામ છે સારંગદેવ. એમને ખાસ યાદ રાખીશું. હાલમાં જ અમેરિકી પ્રતિનિધિ સભાના નવા સ્પીકર કોણ બન્યું છે? તો અમેરિકાની પ્રતિનિધિ સભાના નવા સ્પીકર બન્યા છે માઇક જોન્સન. એમને યાદ રાખીશું. અમેરિકાની અંદર જે પ્રતિનિધિ સભા હોય છે તો એના નવા સ્પીકર માઇક જોન્સન બન્યા છે. હાલમાં જ એરબસ દ્વારા ભારતના કયા આઈઆઈટી સાથે એરોસ્પેસ શિક્ષા અને ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો એરબસે આઈઆઈટી કાનપુર સાથે આ માટે કરાર કર્યા છે એરોસ્પેસ શિક્ષા અને ઇનોવેશન માટે. ઇન્ટરનેશનલ એનિમેશન ડે આની ઉજવણી ક્યારે થઈ હતી? ઇન્ટરનેશનલ એનિમેશન ડે છે આ દર વર્ષે 28મી ઓક્ટોબરે ઉજવાય છે, એટલે કે આજે છે ઇન્ટરનેશનલ એનિમેશન ડે. હાલમાં જ દર વર્ષની જેમ આ વર્ષે વર્લ્ડ ટ્રોમા ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો વર્લ્ડ ટ્રોમા ડે છે આ 17 ઓક્ટોબરે ઉજવવામાં આવેલો હતો. આન્સર આવશે 17 ઓક્ટોબર. હાલમાં જ વિશ્વ કુચીપુડી દિવસ નિમિત્તે આંધ્રપ્રદેશના વિજયવાડા ખાતે ત્રીજો વિશ્વ કુચીપુડી નાટ્ય મહોત્સવ, ત્રીજો નહીં, આ વખતે ચોથો હતો. બરાબર. તો ચોથો વિશ્વ કુચીપુડી નાટ્યોત્સવ એનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે નીચેનામાંથી કયા દિવસે આ દિવસ ઉજવાય છે? વિશ્વ કુચીપુડી દિવસ ઇન શોર્ટ ક્યારે ઉજવાય છે? તો કુચીપુડી દિવસ છે 15 ઓક્ટોબરે દર વર્ષે ઉજવવામાં આવે છે. હાલમાં કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી સંપૂર્ણ પુષ્ટિ યોજનાની શરૂઆત કરી હતી? તો મુખ્યમંત્રી સંપૂર્ણ પુષ્ટિ યોજના ઓડિશાની સરકારે શરૂ કરી છે. તો આન્સર આવશે ઓડિશા. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી કર્મ તત્પર અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું? તો મુખ્યમંત્રી કર્મ તત્પર અભિયાન છે આ ઓડિશાની સરકારે શરૂ કર્યું છે. આન્સર આવશે ઓડિશા. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ગૃહ આધાર સ્વીકૃતિ આદેશની શરૂઆત કરવામાં આવી છે? તો ગૃહ આધાર સ્વીકૃતિ આદેશ ગોવાની સરકારે શરૂ કર્યા છે. આન્સર આવશે ગોવા. બાકી આ સાથે અહીંયા આપણે 28મી ઓક્ટોબરના કરંટ અફેરને સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 29મી ઓક્ટોબરના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લઈએ.